ધોળકા તાલુકાનું શિયાવાડા ગામ, ત્યાં રાવળ જોગી સમાજનો ભગવા ભેખધારી બાનાધારી ભૂવો કાન્યો જોગી રહે. બસ રાત દિવસ માની ભક્તિ કરે. જગતના ચોકમાં કાન્યો જોગી ભૂવા દાદાની ભારે નામના. મનખને દુઃખ આવે એટલે કાન્યા જોગી પાસે પોગી જાય. ધોળકાના બાદશાહના કાને આ વાત પડી ને બાદશાહના પેટમાં તેલ રેડાયું. બાદશાહ સલામતનો જય હો. આઈએ સેનાપતિ, શું ખબર લાવ્યા છો રાજ્યની? આપણા રાજમાં હમણાં ખૂબ ધતિંગ ચાલે છે ને પ્રજાને ગુમરાહ કરે તેવા ધતિંગ્યા છે બધાય. મારા રાજ્યમાં ધતિંગ ચાલે છે? કોણ છે તે ધતિંગ કરનાર જાદુગર? જે ભુવા પાછળ ધોળકા ગાંડું થયું છે એ મેલડીના ભુવા છે. અરે ચારે બાજુ ધૂણે છે, માંડવો રચે, તાવા કરે, અરે પ્રજાને ખોટા માર્ગે હલાવે છે. અને મહારાજ ઘરે ઘરે ભુવાઓ ધૂણવા લાગ્યા છે. ધૂણે છે એમ? સેનાપતિજી, તો આવા ભુવાઓને મારે જોવા પડશે અને એના ધતિંગને જાણવા પણ પડશે. સેનાપતિજી, જી હજુર. ધોળકામાં ઢોલ પીટાવો કે જે બાનાધારી ભુવા હોય એ દરબારગઢમાં હાજર થઈ જાય. આ રાજનો હુકમ છે. જી હજુર. જગતના ચોકમાં અગ્નિ પેટાવો, એના ઉપર સવામણની કળાઈ મુકાવો, તેમાં સવામણ તેલ ને સિંદૂર નખાવીને તેલને ઉકાળો. આ ઉકળતી કળાઈનું તેલ ને સિંદૂર જે ભૂવો પી જાય એ સાચો, એની અમ્મી જાન સાચી. બાકી નો પીવે એને જેલના સળિયા પાછળ પૂરી દ્યો, ધોકા મારો. જી હજુર. એટલે સાચા ખોટાના પારખા થશે ને ધતિંગના ગોરખ ધંધા બંધ થશે અને ધૂણતા બંધ થઈ જશે. મારા હુકમનો અમલ કીજીએ. ખુદા હાફિઝ. ખુદા હાફિઝ જહાંપના. એ સાંભળો સાંભળો સાંભળો, બાદશાહ સલામતનો હુકમ છે. આપણા રાજના જે ભુવાઓ ધૂણતા હોય એ બધા ભુવાઓ ચોકમાં હાજર થઈ જાય. સાથ સાંભળજો સાંભળજો. તો તમે બધા ભૂવા છો એમ? કોના નામથી ધૂણો છો? તમારી માતાજી? હજુર, અમે તો મેલડીના ભુવા છીએ. બસ તો મંડો ધૂણવા ને પી જાવા તાવાનું તેલ, તો તમે ભૂવા સાચા. જહાંપના, મહા મેલડીના પારકા ન કરાય. ઈ રીજે ને તો રાજ આપે અને ખીજે તો ખેદાન મેદાન કરી નાખે. તારી મેલડી ભલે મારું લૂંટી લે, પણ તું આ તેલ? બાદશાહ સલામત, અમને છોડી દ્યો, અમારું કામ નહીં. હા હજુર, અમ પર દયા કરી અમને છોડી દ્યો. તો પછી તમે ધૂણો છો એ ખોટું, તમારી અમ્મી જાન મેલડી ખોટી, ને તમારા ધતિંગથી પ્રજાને ગુમરાહ કરો છો એ સાચું. જહાપના, મારી મેલડી તો હાકો ટાયરે હાજર થઈ જાય એવી છે. અરે જગતમાં મેલડી કોઈ દી ખોટી ન હોય હજુર. પણ શું તમારામાં કોઈ ભૂવો નથી કે જે મારી શરત સ્વીકારે? છે ને, રાજમાં સાચો બાનાધારી ભૂવો છે, મા મેલડીનો પોઠિયો છે. અરે શિયાવાડા ગામનો કાન્યો જોગી, અરે જે મેલડી હારે વેણે વાતું કરે ઈ આ તાવો પી જાય. પણ શું એ અહીં આવે તો ને? નો આવે એમ? મારા હુકમનો અનાદર કરે તો એનું માથું વધેરી નાખું, સમજાણું? જહાપના, બરાબર વિચારજો, ક્યાંક અવળા પાસા ન પડે. મેલડીના પારખા કરવાનું રહેવા દ્યો. હજુર, અરે મેલડી તો સવા વેતની નાગણી, એના ચાળા ન કરાય. ચૂપ! જોઉં છું કાનિયા જોગીને. જી હજુર. શિયાવાડા ગામમાંથી કાનિયા જોગી ભુવાને પકડી લાવો. જી હજુર, જેવો હુકમ. જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી. તમે કાન્યા જોગી ભુવા છો? હા, આ જીવને લોકો કાન્યો જોગી કહે છે. જોગીડા, હાલ અમારી હારે ધોળકાના બાદશાહનો હુકમ છે. હુકમ? પણ મારો વાઘ ગુનો શું ભાઈ? કાન્યા, હાલ ઘડી અમારી હારે બાદશાહ સમક્ષ તને ઊભો કરી દઉં. ભલે,
નામદારનો હુકમ માથા પર. પણ પણ શું? ભાઈ, હું મારી દેવી મેલડીની રજા લઈ લઉં. તમે થોડી વાર બેસો. ભલે, પણ જાજા ખોટી ન કરતા ક્યાંક નામદાર. બસ ભાઈ, મારી ઉગતા પોરની દેવી મેલડીની રજા મળી જાય ને એટલે હાલી નીકળીશું. જય માં મેલડી. ભલે ભુવા. હે મારી માં મેલડી, હે ઉગતાપુરની દેવી, હે લોઢાના દાંતવાળી સવા વેતની નાગણી, તારા બાનાધારી ભુવાના ખોડીએ રમતી દેવી માં મેલડી. જોયું ને, આ તારા ભુવાને, તારા પોઠિયાને રાજનું તેડું આવ્યું. મારે માથે વિપતુના વાદળો ઘેરાયા છે. હે માવડી, જવાબ દે, મારો શું વાંક ગુનો કે બાદશાહે હુકમ કર્યો? હે મારી મેલડી, જવાબ દે માવડી. હાકોટે દોડી આવ માં. જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી, જય માં. અરે મારા દીકરા, તારા હાકોટે તો દોડી આવી. વિપત્તુના વાદળા વિખેરી નાખું. ઈ હું ધાડા ધાડ મેલડી. પણ માવડી, વગર વાકે મને રાજના સિપાઈ પકડી જાય એનું શું? જા દીકરા, રાજના દરબારમાં તારો વાળ વાકો નહીં થવા દઉં. મારા બાનાધારી ભુવા કાનિયા જોગી. પણ માડી, તારી ભક્તિ, ધૂપ, દીવા, અરે આ ભોવાને ખોડીએ તું રમવા દોડી આવે છે એને ઈ ધતિંગ માને છે. મને ખબર છે, એ મેલડીના પારખા લેવા તૈયાર થયો છે. જગતના ચોકમાં સવા મણનું તેલનો તાવો મૂક્યો છે. આવા એક તો શું, 11 તાવા તું પી જાજે. મારા કાનિયા, તારો વાળ વાકો નહીં થવા દઉં. હું કોણ? મારા કાનિયા જોગીની મેલડી. પણ માડી, તમોને ખોટા પાડવા તમારા બાનાધારી ભુવાને જગતના ચોકમાં બોલાવી અને ઉકળેલા તાવામાં. અરે મારા કાનિયા, આટલી વાતમાં મૂંઝાઈ ગયો? તને મારી વાતમાં ભરોસો નથી? દીકરા, તારી દેવી મેલડી ઉપર તને ભરોસો ભાંગી ગયો? મારા ભુવા, મારા ઉપર ભરોસો રાખ. મારા કાનિયા. ના માં, તમે તો મારા આધાર છો. તમારા ભરોસે લોકોના દુખડા હું ભાંગું છું અને બાદશાહ એને ધતિંગ માને છે. જેટલા પારખા લેવા હોય એટલા લેવા દે બાદશાહને. તું તારે જા દીકરા. જગતના ચોકમાં હું તારી દેવી મેલડી તારી ભેળે છું. પછી તારે કોની બીક મારા કાનિયા? પણ માં તું સાંભળી લે મેલડીનો કોલ. માં, મારી દેવી, મારી મેલડી માં. દીકરા, તારી ભેળે પડે છું. તું ગામની બહાર નીકળીશ તઈ તને ડોસી સ્વરૂપે દર્શન આપીશ. ને ઢોળકામાં, જગતના ચોકમાં તું મારા તાવા પીજે. હું ઉકળતી કળાઈમાં તને દર્શન આપું. તું માનજે કે કાનિયા જોગીની મેલડી બોલી હતી. બસ માવડી, તું મારી રક્ષાયું કરે જ છે. હવે તારા છોરોડાને કોની બીક હે? મારી મેલડી દેવી, તારી અમી દ્રષ્ટિને રખોપા હોય ને તો એક તો શું, આવા 10 તાવા પી જાઓ ને બાદશાહને ખબર પાડી દઉં એટલે કોઈ દી મારી દેવી મેલડીનો ચાળો ન કરે કોઈ દી પારખા. દીકરા, બાદશાહે મારા બાનાધારી ભુવા ઉપર કલંક મૂક્યું છે. બાદશાહનું અભિમાન ઓગાળી દઈશું. એને મેલડી પર શંકા કરી છે.
હવે જો મેલડીનો હાકોટો બાદશાહને ધૂળ ચાટ તો ન કરી દઉં તો હું મેલડી નહીં. જય મારી મેરડી માં, જય હો મારી દેવી મેરડી, તમારો જય હો. તથાસ્તુ. હાલો ભાઈ, બાદશાહના દરબારમાં મારી મેરડી મારી ભેડે છે, એને રજાયું દીધી. ભલે, હાલો કાન્યા જોગી અમારા સંગે. હા હાલો ભાઈ, મારી મેરડી હવનું હારું કરશે. જય માં મેરડી, જય માં મેરડી, જય માં મેરડી. અરે મારા કાન્યા, એ કાન્યા જોગીડા. એ કાન્યા ભુવા, દૂરથી કોઈ ડોશીમાં સાથ દે છે. હા ભાઈ, મારી માં છે, રજા આપો ને તો માને પગે લાગતો આવું. હા હા, જાઓ ને જોગી, માં તો માં છે. માની દુઆ લેતા આવો એટલે બાદશાહનો કોપ ઉતરી જાય ને વિપત બધી ભાગી જાય. ભલે, તમારો ગણ કોઈ દી નહીં ભૂલું. જય માં મેરડી, જય માં મેરડી. અરે મારી દેવી, કાનિયા જોગીની માવડી મેલડી, મારા કાજે તમારે ડોસી બનવું પડ્યું. તારા ભુવાને માફ કરજે ઉગતાપુરની દેવી. દીકરા, તને ભરૂહો બેઠો ને કે તારી દેવી પડે પડે તારા રખોપા કરે છે. અરે મારી લોઢાના દાંતવાળી દેવી, ભરોસો તો ભારોભાર છે, પણ મનખ જીવ છે ને એટલે દલડો દુખી કરે. અરે મારી મેલડીમાં, તમે તો તારણહાર છો તમારા ભક્તોના. મારા એક વેણે તો હાજર થઈ ગયા. હે મારી દયાળુ દેવી, જય હો તમારો. જા દીકરા, ફતેહ કર. બાદશાહને ખબર પાડી દે કે મેલડીના પારખા નો કરાય. મેલડી કરે ઈ કોઈ નો કરે. હા માં, હવે તો બાદશાહ છે ને તારો બાનાધારી ભૂવો છે. જેને ધતિંગ માને છે એને જ પગે લાગવું પડશે. જય માં મેલડી, જય માં મેલડી. દીકરા, એને મારા પોઠિયાની પત લીધી છે. ઈ ધોળકાના ધણીને ભુવાના પગમાં માથું નમાવું જ પડશે. હા મારી દેવી, તું તો પરચાડી દેવી છો, કરુણાકારી માવડી છો. જય હો ઉગતાપુરની દેવી, તમારો જય હો. એ માડી, વાહ વાહ મારી મરની દેવી, વાહ. વીજળી વેગે આવ્યા ને વીજળી વેગે અલોપે થઈ ગયા. જય માં મેલડી, જય માં મેલડી. બાદશાહ સલામતની જય હો. તો તું છો કાન્યો જોગી એમ? ધતિંગ કરનાર મેલડીનો ભૂવો છો એમ ને? હા, સાંભળ્યું છે કે મેલડી તારા વેણે વાતો કરે છે. વાહ વાહ. ને હા, તમે અન્નદાતા છો, મનખના દુખડા ભગાડો છો ને પછી માંડવાના ખેલ કરો છો. સાંકળો મારીને ધૂણીને મનખમાં અંધશ્રદ્ધાનો દીવડો પ્રગટાવો છો એમ? એટલે તમે જહાંપના, હું તો ગરીબડો મનખ છું. જે કાંઈ દુઃખ મિટાવે છે ને એ તો મારી માં મેલડી. ચૂપ! આ તમારા ધતિંગના ધંધા બંધ કરજો ને હા, તમારી મેલડી. બાદશાહ સલામત, અમારી મેલડી તો કળિયુગની હાજરા હજુર દેવી છે. એની અમે ભક્તિ કરીએ છીએ, ધૂપ દીવા કરીએ છીએ ને હૈયે ભરોસો અખંડ રાખીને એની પૂજા કરીએ છીએ. એટલે તો અમારા ખોડીએ રૂમઝુમ રૂમઝુમ રમવા આવે છે દેવી માં મેલડી.
એ કાન્યા, જો તું મેલડીનો સાચો ભૂવો હોય તો તારી માં મેલડી તારી ભેળે હોય તો આ ધગધગતા ઉકળતા તાવામાં હાથ બોળી દે. ઈ તો મારી માં મેલડી કરશે, બાદશાહ સલામત. તો તારી મેલડીને કે નો કરે, પણ હું તને હુકમ કરું છું. આ ઉકળતો તાવો 1.25 મણનો છે, મેં સિંદૂર નાખ્યું છે. તું સાચો બાનાધારી ભૂવો હોય તો તાવો પી જા, ને જીવતો રે તો તને હું ભૂવો માનું, ને તારી મેલડી મનકના દુખડા ભાંગે છે એ માનું. જહાં પનાહ, હજી જાગો.